સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધૂરા પ્રોજેક્ટ પૂરા કરવા અને નવા પ્રોજેક્ટ માટે જગ્યાની જરૂર પડતા સરકારે કેવડિયાના 6 ગામને ફ્રેન્કિંગ હાથ ધર્યું છે. આદિવાસીઓના મુદ્દે ગુજરાત અને દિલ્હીમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ખેડ બ્રહ્માના ધારાસભ્ય અશ્વિન કોટવાલ કેવડિયા કોલોની ખાતે આદિવાસીઓના પ્રશ્નના મુદ્દે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મળનાર કોંગ્રેસની બેઠકમાં જતા હતા. તે દરમિયાન પ્રાંતિજ પીઆઈ એમડી ચંપાવત દ્વારા ખેડ બ્રહ્માના ધારાસભ્યને પ્રાંતિજ ટોલનાકા પાસેથી તેમને ડિટેન કરાયા હતા અને 1 કલાક બાદ તેમને જવા દેવામાં આવ્યા હતા. તો આ અંગે ખેડ બ્રહ્માના ધારાસભ્ય અશ્વિન કોટાળે જણાવ્યું હતું કે અમે કોંગ્રેસના બધા જ ધારાસભ્યો વિરોધ કરવાના જ છીએ, તે માટે અમારી અટકાયત કરે છે. કેવડિયા ખાતે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બની છે એની સામે આદિવાસી સમાજનો વિરોધ નથી, પણ એની જે આજુબાજુની જે જમીન છે એ જમીન ભારતીય જનતા પાર્ટીએ આદિવાસીઓ પાસેથી પડાવી લીધેલ છે, દાદાગીરી કરીને પડાવી લીધેલી છે અને એમને તેથી હાંકી કાઢવાની વાત કરે છે. અને આજે પણ કેટલા ગામોના ગામો ખાલી કરાવવાનો સરકારે, રાજ્ય સરકારે અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્યારે આદેશ કર્યો છે ત્યારે એનો વિરોધ કરવા માટે અને કલેક્ટરશ્રીને અમે કહેવા માટે કે સરકારના જે આ જે નિર્ણય સરકારે કર્યો છે એની સામે અમારો વાંધો છે અને આવા આદિવાસીઓને હટાવવા નહીં જોઈએ એની વાત કરવા માટે અમે કેવડિયા ખાતે કલેક્ટરશ્રીને મળવા માટે જતા હતા. ત્યારે આજે અહીંયા સાબરકાંઠાની પોલીસ છે, અમે ટોલ ટેક્સ જતા નહીં જવું જોઈએ રજૂઆત કરવા માટે એમ કરીને અમારી અટકાયત કરી છે. કોણ કોણ મળવા જતા? બધા જ ધારાસભ્યો, કોંગ્રેસના ધારાસભ્યો જેટલા ચૂંટાયા છે બધા જ ધારાસભ્યો જતા હતા, પણ ઘણા ધારાસભ્યો આવી અટકાયત કરી એના લીધે પહોંચી શક્યા નથી. ઉમંગ રાવલ, દિવ્યાંગ ન્યૂઝ, સાબરકાંઠા.